નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આંકડાશાસ્ત્રમાં ધોરણ 12 માં આપણે સૂચકાંક વિશે ભણી રહ્યા હતા। તો મિત્રો આપણે આજે એક નવું ઉદાહરણ સમજવાનું છે જેનું નામ છે ઉદાહરણ 16। તો મિત્રો ધ્યાન રાખજો ચોપડીમાં કે એક ઔદ્યોગિક વિસ્તારમાં ઔદ્યોગિક એકમમાં કામ કરતા અને આ વિસ્તારમાં રહેતા કર્મચારીઓને સ્વાસ્થ્યને નુકસાનકારક રાસાયણિક પ્રક્રિયાથી કેન્સરના રોગ થવાની શક્યતાને નિવારવા માટે આરોગ્ય વિભાગ દ્વારા વર્ષ 2003 માં ઔદ્યોગિક એકમ માટે ચોક્કસ નીતિનો અમલ કરવામાં આવેલ છે। તે નીતિને અસર જાણવા માટે કરાયેલ તપાસમાં આ વિસ્તારની વર્ષ 2003 અને 2008 ની જુદી જુદી વય જૂથમાં કેન્સરના રોગથી મૃત્યુ પામેલ વ્યક્તિઓની માહિતી નીચે મુજબ મળેલ છે। આ મિત્રો આ કેન્સરના રોગથી મૃત્યુ પામેલા છે એની માહિતી તમને નીચે આપેલી છે। આ ઔદ્યોગિક વિસ્તારની વર્ષ 2003 ની વસ્તીને ભાર તરીકે લઈ ભારિત સરેરાશની રીતે કેન્સરથી થતા મૃત્યુનો સૂચકાંક ગણો અને તેનું અર્થઘટન કરો। ધ્યાન રાખજો, ખાસ શું શીખવાનું છે મિત્રો? ભારિત સરેરાશની રીતથી દાખલો ગણવાનો છે। ગમે તે રીતે દાખલો પૂછાઈ શકે છે। તો મિત્રો આ દાખલામાં તમારે કઈ રીતથી દાખલો ગણવાનો છે? ભારિત સરેરાશની રીતથી। શું ગણવાનું છે? સૂચકાંક। તો તમને જો વય જૂથ આપેલા છે એટલે 5 થી નાના, પહેલા વર્ષ વય જૂથમાં વર્ષ આપેલા છે, 5 થી નાના આપ્યા છે, પછી બીજા નંબરમાં 5 થી 15 છે, પછી 15 થી 40, 40 થી 60 અને 60 થી ઉપર। તો મિત્રો ધ્યાન રાખજો આ 60 થી ઉપર આપેલા છે। હવે જો ધ્યાન રાખજો કે વર્ષ 2003 ની વસ્તી આપી છે, તમને હજારમાં આપેલી છે। તો 1 બાય 1 જોઈએ, 10 આપેલી છે, 10,000, 8,000, 48,000, 38,000 ને 14,000। તો મિત્રો બાજુમાં આપેલું છે તમને વર્ષ 2003 માં થયેલ મૃત્યુ, બે વર્ષ આપેલા છે, વર્ષ 2003 આપ્યું છે અને વર્ષ 2008 આપ્યું છે। તો મિત્રો 2003 એ તમારું આધાર વર્ષ છે એટલે મતલબ P0। 2003 માં થયેલ મૃત્યુ તમારું શું કહેવાય છે? P0 અને 2008 માં થયેલ મૃત્યુ તમારું P1 કહેવામાં આવે છે। તો મિત્રો 2003 માં થયેલ મૃત્યુ 200 આપેલા છે, 145, 610, 350 અને 350। 2018 માં એ વસ્તી આપેલી છે, મૃત્યુ થયેલા વ્યક્તિઓનું નામ નંબર આપેલા છે 65, 100, 480, 225 અને 465। તો મિત્રો ત્યારે જુદી જુદી વસ્તીને તમારે 12 વર્ષ તરીકે લેવાના છે અને 2003 અને 2008 માં કેન્સરના રોગથી મૃત્યુ પામેલ વ્યક્તિઓની મૃત્યુની સાપેક્ષ ટકાવારી મેળવી સૂચકાંક મેળવીશું। મિત્રો સાપેક્ષ ટકાવારી તમારે મેળવવાની છે। તો સાપેક્ષ ટકાવારી તમને કેવી રીતે મળશે? તો સાપેક્ષ ટકાવારી બરાબર P1 ભાગ્યા P0 ગુણ્યા 100 એટલે તમારી સાપેક્ષ ટકાવારી। તો ધ્યાન રાખજો તમને આપેલું છે 2003 ની વસ્તી કેટલી આપેલી છે, જો લખું છું અહીં તો ધ્યાન રાખજો 10, 8 આવું કોષ્ટક બનાવી દેજો મિત્રો, 48, 38 અને 14 કુલ કેટલા થાય છે? 118। વર્ષ 2003 ની વસ્તીને ભાર કહેવામાં આવે છે તમારો। 2003 માં થયેલ મૃત્યુ જે તમારો 200, 145, 610, 350 અને 550। 2008 માં મૃત્યુ તો ધ્યાન રાખજો 65, 100, 480, 225 અને 465। તો મિત્રો આવી કઈ માહિતી તમને ઉદાહરણમાં આપેલી છે। તો મિત્રો આ ઉદાહરણથી તમારે પહેલા શું શોધવો પડશે? I શોધવો પડશે એટલે સામાન્ય ટકાવારી, સાપેક્ષ ટકાવારી શોધવી પડશે। તો મિત્રો સાપેક્ષ ટકાવારી તમને કેવી મળશે? P1 ભાગ્યા P0 ગુણ્યા 100 એનું એક I નું કોલમ બનશે, I નું કોલમ આ બનશે P1 ભાગ્યા P0 ગુણ્યા 100। તો મિત્રો ધ્યાન રાખજો P1 કેટલા છે? 65 છે અને P0 છે 200। તો મિત્રો 65 ભાગ્યા 200 ગુણ્યા 100। તો મિત્રો જવાબ કેટલો આવશે? 32.5 આવશે, 32.5। એવી રીતે બધાનું સેમ એવી રીતે જ કરવાનું છે। તો 100 ભાગ્યા 145 ગુણ્યા 100, 100 ભાગ્યા 145 ગુણ્યા 100 એટલે 68.97। મિત્રો જો આપણે 100 ભાગ્યા 145 ગુણ્યા 100 એટલે 68.97 આવ્યો। હવે સેમ બધી રીતમાં આપણે આ રીતે જ કરવાનું છે। તો આપણે જોઈએ 480 ભાગ્યા 610, 480 ભાગ્યા 610 કેટલા થશે મિત્રો? તો 78.69। 78.69। હવે 40 થી 60 ના વય જૂથ માટે ગણીએ તો 40 થી 60 ના વય જૂથ માટે 225 ભાગ્યા 350, 225 ભાગ્યા 350 ગુણ્યા 100
એટલે 64.29 465 ભાગ્યા 550 465 ભાગ્યા 550 ગુણ્યા 100 એટલે જવાબ તમને મળશે 84.55. તો મિત્રો જ્યારે આ કોલમ તમને I મળ્યું છે, સાપેક્ષ ટકાવારી મળી છે, તો ભારિત સરેરાશનું સૂત્ર તમને યાદ હોય તો મિત્રો ભારિત સરેરાશનું સૂત્ર I બરાબર સિગ્મા IW ભાગ્યા સિગ્મા W આવું સૂત્ર છે. તો આપણે હવે આગળ શું શોધવાનું છે? IW એટલે I ગુણ્યા W. I નો W સાથે ગુણાકાર કરશું એટલે તમને શું મળશે? IW મળશે. એટલે મિત્રો 32.5 ગુણ્યા 10 32.5 ગુણ્યા 10 32.5 ગુણ્યા 10 નો ગુણાકાર કરવાનો છે એટલે તમને મળશે 325. હવે 68.97 ગુણ્યા 8 68.97 ગુણ્યા 8 એટલે તમને મળશે 551.76. કેટલા મળશે? 551.76. હવે સેમ આગળ જઈએ 78.69 ગુણ્યા 48 78.69 ગુણ્યા 48 તો એટલે કેટલા થશે? 3777.12 સોરી ધ્યાન રાખજો 3777.12 આવશે. હવે આગળ જઈએ 38 ગુણ્યા 64.29 તો કેટલા આવશે? 2443.02. કેલ્ક્યુલેટર સાથે રાખજો, કેલ્ક્યુલેટરમાં જાતે ગણજો, બરાબર છે. હવે 14 ગુણ્યા 84.55 તો કેટલા મળશે તમને? 1183.7. કેટલા મળે છે? 1183.7. તો મિત્રો હવે આનું ટોટલ કરવાનું છે આપણે IW નું, તો તમને શું મળશે? સિગ્મા IW. તો સિગ્મા IW નું ટોટલ શું થાય છે? 8280.6. આવું સિગ્મા IW નું ટોટલ થાય છે. તો મિત્રો ભારિત સરેરાશની રીતે વર્ષ 2008 નો સૂચકાંક ગણવાનો છે. વર્ષ 2008 નો સૂચકાંક તો સૂત્ર શું છે? I બરાબર સિગ્મા IW ભાગ્યા સિગ્મા W. સિગ્મા IW ભાગ્યા સિગ્મા W. તો મિત્રો સિગ્મા IW આપણે અહીં શોધ્યું છે, કેટલું છે? 8280.6 ભાગ્યા સિગ્મા W આ છે 118. તો ભાગ્યા 118 કરી દઈશું એટલે જવાબ તમને મળી જશે 8280.6 ભાગ્યા 118. તો તમને કેટલા મળશે મિત્રો? 70.17 45. આવો કોઈ જવાબ તમને ભારિત સરેરાશની રીતે સૂચકાંક મળે છે એટલે મિત્રો 70.17 કહેવાય. તો મિત્રો ધ્યાન રાખજો શું તફાવત, શું ફેરફાર થાય છે, કેટલો ફેરફાર થયો છે ધ્યાન રાખજો ખાસ. આ 100 માઈનસ 70.17 100 70.17 એટલે 29.83% મિત્રો શું થયું છે સરખામણીમાં. તો 2013 ની સરખામણીમાં વર્ષ 2008 માં કેન્સરના રોગથી થયેલ મૃત્યુમાં 29.83% જેટલો ઘટાડો થયો છે. શું થયું છે? આ એનું અર્થઘટન કહેવાય કે વર્ષ 2003 ની સરખામણીમાં 2008 માં 29.83% કેન્સરથી થયેલ મૃત્યુમાં શું થયો છે? ઘટાડો થયો છે તેમ કહેવાય. તો મિત્રો આટલા આપણે આ ઉદાહરણ અહીં પૂરું કરીએ છીએ. હવે આપણે આગળ શું સમજવાનું છે? તો મિત્રો આપણે આગળ નેક્સ્ટ લેક્ચરમાં જીવન નિર્વાહનો સૂચકાંક વિશે ભણવાના છીએ. ત્યાં સુધી આપણે ફરી મળીશું. ધન્યવાદ.